એરદની દીવી અરે દુનવા સાવળી જાત નુમાલી લાગી તનવાલી એ લાગી મારા બાપ વગાડી અરે માથે મારા વાગલાનો જો વ્યવહાર ઝાંખો પડવા દઉં અને મારું આંબલીનું જો રૂખડું રહ્યું એની જો માયા મેલી જો શેઠી જાવ અને મારી વસ્તીનું પૈડું પાણ્યું બેટા જો પલ ઘડી જો રેઢું મેલું ને દીદી મને બાપ રાગાની દીવી મને લુણકેલી દીવી મને હક બનીને ખોટ લાગી જાય ભાઈ હકિયા કુટાજી જોઈજી મારા દાદા ધોતીની ઓરનારી મની માં બેસડી રે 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 દીવી મારી મેરણીઓ મારી વસ્તી દેહ જાય વધે જાય અને મારા બીબીની કદાચ આંગળી સીધે અને તો હવા વેપની નાગડી બની ચોટી નો જાવ દીદી મને વાત આવી દીદી મને ખોઈ લાગે હા મળે કાલી દીવી મારા દાદા એ ગયા મારા દાદા જોધડાના પૈડા પાણી મારા બાપ શિવાજી
નગરી આપણે મારી માં લખડી ના વિલાપ મારી ના વાતળિયું વગતની જણે જણે જજવ્યું આ તો જેવા મળે માનવ્યું હેવી કરીએ વાતળિયું આ હુડા વગર અદલ હુવા દીવી નો આવે ઘણી વખત કહું છું કે અમે રાગ કરીને ડાકલા વગાડી અને ભુવાને માતાજી આવે નકરું એવું નથી ભાઈ કોક સમય અંતરનો હાથ થઈ જાય ને દીવીને આવવું પડે પણ તે દી શું આજ શું ગરીબ હોય એ છોકરા બેઠા બેજાઓ બેઠા ગરીબ હોય દુબળો હોય ગરીબની ગણતરી વાયુ નથી કરતા ગરીબની ગણતરી હગુ નથી કરતા આવો સમય દીકરી મારી માં લખડી નીસી ધરતી ઊંચો આ હાથ વર્ષનો મારો બાપ રાજડો પણ ભાઈ જગત ગણતરી કરે કે ન કરે દીવી ગણતરી કરે 100 મહિના લગી મારા બાપ રાજડાની રાહ જોઈ દીવી ઉભી આબી દોરીની જગ્યા માથે જાતર મંડાણી હતી મારી માં લખડીને હાથ વરના રાજડાને કોઈ વાય કઈ નતું દીધું પણ 100 મહિના લગી દીવી ઉભી રહી અને જઈએ મારા બાપ રાજડાને હાથ વર્ષની ઉંમર વિચાર તો કરો અને કાને અવાજ પડ્યો હોય છે મારા બાપની દીવી જમવા ઉતરી છે મારી માં લખડી પાઈએ જઈ પાલવનો શેડો જાય આંખની માલિકાથી દળ દળ આહુડા માં મારા બાબુ મારી દીવી ના યાદ દર્શન કરવા લઈ જા મારી માં લખડી કીધું બેટા આપણને કોઈએ કીધું નથી કેમ જાવું અને દેવીના દર્શને જાવું તો ખાલી આઈ કેમ જાવું આપણી પાસે કાંઈ નથી પણ ભાઈ ટૂંકમાં વાત કરું ગામની માલિકાથી સપની લોટ ઉગડાવી હવા પાલીનો તાવો એક લીખારું મોકળ્યું એક આંગળિયા મારા બાપ રાજડાને આંગળી હમણે
મારા દાદા જરા મારા દાદા જીવરાજની દીવી મારા દાદા જરાજ જીવરાજની દીવી મરી મારગુના ઓ સિયારાયું મને કોઈ નથી તને ખબર છે નહીં ભાયું નહીં હગું નહીં કોઈ વાલું જાડવું બેટે શું મારી વસ્તી ઓશિયાર આહુડા પાડો છો મને જીવ રાખી દીધી કદાચ મારી વસ્તુ મનની મેલી અને મારી જીવનની દેવીની કીધી કરો અને જો હારેલ પાણી રહ્યું જો જગતમાં રેઢું મેલું અને કદાચ મારી વસ્તીની જો માયા મેલું અને મારી વસ્તી કેમ ન કરી દઉં ને એટલે મને જીવરાજની દેવીને મને ખોજ મિત્રો માનહર મસોના કાંઠે બેઠી છે દુખિયાનો વિહામો થઈ બેઠી છે બેટા મારા જીવરાજના પહોળાવના તો કામ કરું પણ કદાચ કોઈ મારી નાચ માથે વેરા હોય દુઃખ હોય અને મને મસોના કાંઠા વારીને મને ઢોરા વારીને મને હાથ કરે બેટા અને જો મારી નાચના દુઃખ ન ભાગું ને તેથી મને કઈડા વારી મને ઢોરા વારીને ખોટ લાગી આવો દિનેશભાઈ આવો આ સોરુની હાયતે થાજે રે સુણી સાદ હોય અંતરનો માં એ તું તો હાયતે થાજે રે મારી હાયતે થાજે રે મામા કરતું ઠે બાળક એની જનની હાજર ન હો એની જનેતા હાજર ન હો હે મા હે ભગવતી ઓલો બાપ બિચારો ઓલો બાપ બિચારો શું કરે જેના હયડે ખીરનો જેના હયડે થાવણનો પણ એવા કોઈ પહોળા રોતા હોય ને એ મારા બાપ ભાગવતીની દેવી એવા કોક નોધારા બસલા રોતા હોય ને એ હવે જાણી પોતાના બાળ ને તું પંપાળતી જાજે રે સુણી સાદ હોય અંતરનો મામા એ કરો અંતરથી આગલો ઢીંગલું ચિથરા તણું ધૂણે માણાની ક્યાં વાત છે મિત્રો તાર હોવો જોઈએ ભાવ હોવો જોઈએ કવિએ વાક્ય કીધું કે સૌનું સુને તારું કેમ નો સુને સૌનું સુને તારું કેમ નો સુને
कीड़ी ना पगे झांझर वागे ने वो साहिब सुनता है कीड़ी ना पगे झांझर वागे जो एनो अवाज देवी सांभळती तो आपणो नो सांभळे सबनु सुने तारू कानो सुने तारा अंतरनो पोकार નથી गोती लेजे भीतर से क्या बाहर નથી भाई बारे गोतवा बेहो ने तो नो जड़े देवी तो हरियाली मालिपा हो देवी तो रुधियानी मालिपा हो पण एनु मंथन होवो जो एना हामो तार भाव होवो जो भाव विनानु काई નથી पण भाव तो આગળ વડવાવ ને હતો ઈ ડોહલિયા ને હતો મારી જાતની એ જુની જાજની મારી કાતરોની ના માયડા મનાણી એ મારી રાતી તલાવડી ના એ રાવણી આમ જો તો હુરવદા ત્યાર પછી આ કરિયાણાના સીમડામાં એ રાતી તલાવડી અમારે ભીખા દાદા બેઠા છે ભીખા અત્યારે તો દાદાનું ભવ્ય મંદિર થવા જઈ રહ્યું છે પણ એ વડવાઓની કમાઈ મારા બાપ ભીખા કલાણની દેવી સમય એકથી એવો હતો મારો બાપ મેઘડો એ કલ અને જગ્યા માથે અમારે ભીખા દાદા એ જીવતા સમાધિ લીધી છે પણ અમારે ભીખા દાદા નો સેલો શ્વાસ હતો ને તઈ અમારે ભીખા દાદા બાપ ભાઈ રોતા હતા કીધું બાપ હવે મારું કોણ ધણી બનશે કોણ ધણી બનશે પડે મારા બાપ મોતીડાની વસ્તી એક જગતમાં રોતી હતી રેવા દે મારા બાપ મેઘડાની તારે થી કેમ જોયું જાજ બની દીવી અરે તારી વસ્તી રોતી હોય તારી વસ્તી માથે વેરા હોય દુઃખ હોય રેવા દેવ બાપ મેઘડાની દેવી મારા દાદા ભીખા કલાણની મરી હવા હો નદી રણવાદની વાગલે મારી વસ્તી છે ને ઈ દુબળી છે દુધિયા પાલવાની દેવી પારકની દુબળી નથી હમણે મારી વસ્તી માથે કોઈ એરું માંડી જાય અને મારી વસ્તી માથે કોઈ લાગ માંડી જાય અને બેટા જો પારકની જો એનો ખેદો ન લઈ લઉં અને મારી વસ્તીનો તો હિસાબ ન કરી લઉં આપણે એ સગા એ મારા
દુઃખના સગા મરા ઘડી દો ઘડીના એ મજમાં મારા ઘડી દો ઘડીના એ મજમાં મરો ગરીબનો મોઘો એક કંસારી ની દીવી નાથ જાજલિયા એ મરી કરી કંસારી મરદા નાથ જાજલિયાની મરી કડીની એક કંસારીની દીવી મરી ગયેલી હાથની ના હળગાવી મારા દાદા નાથિયા યવલિયા અરે પ્રધાન ગલી જગ્યા માથે પીપરનો સાયો પીપરનો જરૂર મારા બાપ બીજલીએ લીધી એકલ વસ્તી છે એકલ વસ્તીમાં એકલ પાલિયું એકલ પાલિયું મારા બાપ બીજળી દીવી મારા દીકરા એકદી પીપરના જરૂર ખડાયું દાદા બીજળી દેવી કડીની દેવી બોલી છે મારી વસ્તીનું કોઈ નથી ને પણ કદાચ જો નોધારાનો આધાર બની અને જો એકલનું બાવડું ચાલી અને બેટા જો એકલના પાણીથી જો શેટી જાવ ને તેથી મને કડીની દેવીને મને બાપ બીજળની દેવીને મને ખોઈ કાઢી જાય दुनिया देखनी दीवी मरा दादा वालिया पगनी दीवी મારી વસ્તીનું જો મદરીએ જાત ઉગવા દઉં અને મારી વસ્તી સામે કોઈ હેરું માંડે કોઈ આંગળી સીધે બેટા અને જો આંગળી સીધે જો તલવારનો હિસાબ ન કરી આવું
સંડાલી દીવી અરે કોઈ ભૂમિ આવે કોઈ ભૂમિ આવે હાથ ગામના મેલા મહાણિયા ભેગા થઈ જાય બેટા ફરતે ભૂતડા લાવો લાવો ખાવ ખાવ કરતા હોય અને તેની મને અહલપરી વાયુના ટેકાની દેવી મને મેરડી ટકોરો માર અને હળદર ગલી જગ્યા માથે દો ઘડી નામ મન મારા ગરીબના ખરેખર બા